હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ખાટા ઢોકળા. ખાટા ઢોકળા બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તમે આને ચાય સાથે કે પોતાની મનપસંદ ચટણી સાથે ખાઈ શકો છો. એકદમ પરફેક્ટ માપ સાથે આજે હું તમને સોફ્ટ અને જાળીદાર ઢોકળા બનાવવાનું શીખવાડીશ. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ ઢોકળા બન્યા છે. ઠંડા થઈ ગયા પછી પણ આ ઢોકળા જો તમે ખાશો તો ગળામાં બિલકુલ પણ તમને ડૂચા નહીં વળે. ઢોકળા સાથે આજે આપણે લસણની ચટણી પણ બનાવવાના છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1.5 કપ ચોખા ઉમેરી દઈશું. 1 કપ ચોખા ગ્રામમાં 160 ગ્રામ થાય છે અને અડધો કપ ચોખા ગ્રામમાં 80 ગ્રામ થાય છે. હવે આપણે એમાં અડધો કપ ચણાની દાળ ઉમેરી દઈશું જે ગ્રામમાં 75 ગ્રામ છે. 3/4 કપ એટલે કે પોણો કપ આપણે એમાં અડદની દાળ ઉમેરીશું જે ગ્રામમાં 100 ગ્રામ છે. ટોટલ આપણે 1.5 કપ એટલે કે 240 ગ્રામ ચોખા અને 175 ગ્રામ દાળ લીધી છે. ચોખા આપણે દાળ કરતાં વધારે લેવાના છે અને હવે બધું જ આપણે હળવા હાથે મસળીને 3 થી 4 વખત પાણીથી ધોઈ લેવાનું છે. 3 થી 4 વખત સાફ પાણીએ દાળ ચોખાને ધોઈ લીધા પછી હવે આપણે એમાં દાળ ચોખા ડૂબે એટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું અને 5 થી 6 કલાક માટે આપણે એને પલળવા દઈશું. 6 કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આપણા દાળ ચોખા જે છે એકદમ સરસ રીતે પલળીને ફૂલી ગયા છે. જો તમે દાળનો એક દાણો આ રીતે લઈને તોડીને જોશો તો આરામથી એ તૂટી જશે. હવે આપણે એનું બધું જ પાણી નિતારી લેવાનું છે અને મિક્સર જારમાં એને આપણે ક્રશ કરી લઈશું. તો અહીંયા મેં એક મોટો મિક્સર જાર લીધો છે. એની અંદર આપણે થોડાક દાળ ચોખા ઉમેરીશું અને સહેજ આપણે અધકચરું એવું એને પીસી લેવાનું છે. એકસાથે બધા જ દાળ ચોખા મિક્સરમાં નહીં આવી શકે એટલે આપણે એને 2 બેચમાં પીસીશું. તો અત્યારે મેં થોડાક દાળ ચોખા એડ કર્યા છે, થોડાક રહેવા દીધા છે. હવે એમાં આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી મીઠું ઉમેરીશું અને થોડુંક આપણે ખાટું દહીં ઉમેરીશું. અહીંયા મેં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું ખાટું દહીં લીધું છે. એમાંથી અડધું જ દહીં અત્યારે એડ કર્યું છે, અડધું આપણે પછી ઉમેરીશું. તો 2 ટેબલસ્પૂન જેટલું એમાં આપણે પાણી ઉમેરીશું, 2 ચમચી જેટલું, અને હવે આપણે એને સહેજ અધકચરું પીસી લઈશું. તમે જોઈ શકો છો કે દાળ ચોખાને મેં એકદમ સરસ અધકચરા એવા પીસી લીધા છે. જો તમે આને એકદમ વધારે પડતા ગગરા પીસશો તો ઢોકળા જે છે ખાતા વખતે ગળામાં ડૂચા વળશે. તો સહેજ જ અધકચરું એને પીસવાનું છે. હવે એને આપણે એક તપેલીમાં કાઢી લઈએ. સેમ મિક્સર જારની અંદર આપણે બાકી વધેલા દાળ ચોખા પણ ઉમેરી દઈશું અને એની અંદર પણ આપણે સેમ જ પ્રોસેસ કરવાની છે. થોડુંક મીઠું અને દહીં નાખીને એને પીસવાનું છે. તો જે આથો છે એકદમ સરસ અને જલ્દી આવી જશે લોટમાં. તો આમાં પણ આપણે 1/4 ટીસ્પૂન મીઠું અને બાકી વધેલું જે દહીં હતું એ બધું જ ઉમેરી દઈશું. એની અંદર પણ આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. તો આ રીતે હું કપમાં જ ઉમેરીશું અને એને પણ આપણે સહેજ અધકચરું પીસી લઈશું. તો આને પણ આપણે પીસીને સેમ જ તપેલામાં કાઢી લઈશું. હવે આપણે એને ચમચાથી બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે જે આ ખીરું છે એકદમ વધારે ગાઢું છે પણ આપણે અત્યારે એમાં પાણી નહીં ઉમેરીએ. જ્યારે આપણે ઢોકળા બનાવીશું એ સમયે એમાં પાણી ઉમેરીશું. તો હવે એને આપણે 12 થી 15 કલાક માટે કોઈ ગરમ જગ્યાએ મૂકી દેવાનું છે જેથી જલ્દી આથો આવી જાય. તો અહીંયા એક દુપટ્ટો મેં 4 થી 5 ફોલ્ડ કરીને લીધો છે અને આ રીતે એને દોરીથી બાંધી દઈશું. અને આ તપેલાને હવે આપણે લોટના ડબ્બામાં મૂકી દઈશું. બંધ લોટના ડબ્બામાં જલ્દી ગરમી મળી જાય છે તો જલ્દી આથો આવી જશે. 15 કલાક પછી આપણે દોરી ખોલી લઈશું. અત્યારે શિયાળાની સિઝન છે એટલે એકદમ ખાટું દહીં લીધું હતું તો પણ મને 15 કલાક લાગ્યા છે આથો લાવવામાં. ઉનાળામાં 10 કલાકમાં પણ જલ્દી આથો આવી જાય છે. તો તમે જોઈ શકો છો લોટમાં કેટલી સરસ જાળી આવી છે. અને આ લોટને સહેજ તમે ચાખીને જોશો તો તમને થોડો ખાટો પણ લાગવો જોઈએ. તો ખૂબ જ સરસ આપણો લોટ ફર્મેન્ટ થઈ ગયો છે. જો આ રીતની જાળી ના પડતી હોય તો તમારે એને 4 થી 5 કલાક માટે હજી વધારે ગરમ જગ્યા પર રાખવાનું છે. હવે આપણે એની અંદર વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું. જેની અંદર મેં 4 નંગ લવિંગિયા લીલા મરચાં, 5 થી 6 કળી લસણની અને અડધા ઇંચનો આદુનો ટુકડો લઈને વાટી લીધું હતું. અડધી ચમચી આપણે એમાં મીઠું ઉમેરીશું. ખીરું પીસતી વખતે પણ આપણે અડધી ચમચી ટોટલ મીઠું ઉમેર્યું હતું. અડધી ચમચી આપણે એની અંદર હળદર ઉમેરીશું. અને હવે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. મીઠું તમારે આમાં ચાખી લેવાનું છે. તમને ઓછું લાગે તો તમારા સ્વાદ મુજબ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે આની અંદર તેલ ગરમ કરીને ઉમેરવાનું છે. અહીંયા મેં ગેસ ઉપર એક નાનું પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીને એકદમ ધુમાડો ઉઠે ત્યાં સુધી ગરમ થવા દઈશું. તો જ્યારે તેલમાંથી આ રીતે ધુમાડો ઉઠવાનું શરૂ થઈ જાય ત્યારે તરત જ આપણે એને ખીરામાં એડ કરી દઈશું. ગરમ તેલ આ રીતે ઉમેરીશું તો ઢોકળા આપણા એકદમ સોફ્ટ બનશે. તો ગરમ તેલની ઉપર જ આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી બેકિંગ સોડા ઉમેરીશું, જે ખાવાનો સોડા આવે છે એ, અને બરાબર એને મિક્સ કરી લઈશું.
ખીરું જે છે આપણું અત્યારે એકદમ વધારે ગાઢું છે, તો આપણે એમાં થોડુંક પાણી પણ ઉમેરવાનું છે. તો 1/4 કપ એટલે કે 50 ml જેટલું આપણે પાણી ઉમેરીશું અને બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. આ આપણું એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીનું ઢોકળાનું ખીરું બનીને તૈયાર છે. આ રીતની મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે અહીંયા મેં એક સ્ટીમરની પ્લેટ લઈ લીધી છે અને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ અને તરત જ ખીરુંને આપણે પ્લેટમાં એડ કરી દેવાનું છે. તો અડધું ખીરું અત્યારે હું આ પ્લેટમાં એડ કરું છું અને અડધું હું બીજી પ્લેટમાં એડ કરીશ. સેમ આ જ રીતે આપણે બીજી પણ એક પ્લેટ રેડી કરી લેવાની છે. તો પ્લેટને ઉઠાવીને આ રીતે થોડુંક આપણે ખીરુંને ફેલાવી લઈશું, જેથી ખીરું આપણું સરસ ઇવન થઈ જાય. અને હવે આપણે એની ઉપર તીખું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. જો તમારે કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરવું હોય તો પણ કરી શકો છો. સ્ટીમરમાં પાણી પહેલેથી જ મેં ઉકાળવા મૂકી દીધું હતું અને જ્યારે પાણી સરસ ઉકળી જાય તો બંને ઢોકળાની પ્લેટ આપણે સ્ટીમરમાં મૂકી દઈશું અને શરૂઆતમાં 5 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર અને પછીની 7 થી 8 મિનિટ આપણે એને ધીમા તાપે સ્ટીમ કરીશું. જ્યાં સુધીમાં ઢોકળા બને છે ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લઈએ. તો એક નાના મિક્સર જારમાં આપણે 12 થી 15 કળી લસણની ઉમેરીશું. 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલી આપણે ખારી સિંગ ઉમેરીશું. આનાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 1 ટેબલસ્પૂન આપણે એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેનાથી ચટણીનો કલર સરસ આવશે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે એમાં હિંગ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે એમાં મીઠું ઉમેરીશું. મીઠું ઓછું લાગશે તો આપણે પછી પણ ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં ખાંડ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. અને હવે આપણે એમાં 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ અને બધું જ આપણે સહેજ અધકચરું પીસી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે ચટણીને મેં સહેજ અધકચરી પીસી લીધી છે. હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું કાપીને ઉમેરીશું. ટામેટાની જગ્યાએ તમે 1 ચમચી વિનેગાર કે પછી 1 ચમચી લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. પણ ટામેટું ઉમેરવાથી ચટણીની જે ક્વોન્ટિટી છે એ વધારે બનશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો ચટણી થોડીક પીસાઈ ગયા પછી જ એમાં ટામેટું ઉમેરવાનું છે, નહીં તો લસણ અને સિંગદાણા બરાબર પીસાશે નહીં. તો 1/4 કપ મેં પાણી લીધું હતું, એમાંથી 2 ચમચી પહેલાં ઉમેર્યું હતું અને બાકીનું અત્યારે ઉમેરી દીધું છે. તો આ આપણી એકદમ સરસ લસણની ચટણી બનીને તૈયાર છે. એકદમ સ્મૂધ આપણે આને પીસવાની છે. તો હવે આને આપણે કૂક કરી લઈએ. ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી તેલ ઉમેર્યું છે અને તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે ચટણી પીસી હતી એ બધી જ આમાં ઉમેરી દઈશું. ચટણીની અંદર લસણ અને ટામેટાનો જે કાચો સ્વાદ છે એ દૂર કરવો ખૂબ જ જરૂરી છે. તો 3 થી 4 મિનિટ માટે આપણે એને કૂક કરીશું. અને 1/4 ટીસ્પૂન મીઠું આની અંદર મેં બીજું ઉમેર્યું છે, કારણ કે મેં ચટણી ચાખી હતી તો મને થોડીક મોડી લાગી હતી. ટોટલ આપણે અડધી ચમચી મીઠું ઉમેર્યું છે અને હવે આને તેલ અલગ થાય ત્યાં સુધી કૂક કરી લઈએ. 3 થી 4 મિનિટ મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ચટણીને કૂક કરી છે અને આપણી ચટણીમાંથી બધું જ તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈએ. જો તમને આની કન્સિસ્ટન્સી ગાઢી લાગે તો સર્વ કરતી વખતે થોડુંક પાણી ઉમેરીને તમે એને પતલી કરી શકો છો, કારણ કે ઢોકળા સાથે ખાવાની છે તો પતલી ચટણી જ સારી લાગશે. 12 થી 13 મિનિટ થઈ ગયા પછી આપણે ઢોકળાને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણા ઢોકળા ફૂલ્યા છે. તો એક ચપ્પુ નાખીને આપણે એને ચેક કરી લેવાનું છે કે અંદરથી બરાબર કૂક થયા છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો ચપ્પુ સરસ એકદમ ક્લીન બહાર આવ્યો છે. તો હવે આપણે આ પ્લેટને બહાર કાઢી લઈએ. બીજી પ્લેટના જે ઢોકળા છે એ પણ હું તમને ચેક કરીને બતાવું છું. તો તમે જોઈ શકો છો આ પણ એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુ આમાં પણ એકદમ ક્લીન બહાર આવ્યો છે. પણ બીજી જે પ્લેટ છે એ એકદમ સ્ટીમરમાં નીચે મૂકી હોય છે તો એમાં 1-2 ચમચી પાણી ઘૂસી ગયું હોય છે. તો આપણે કપડાથી પકડીને આ રીતે એક્સ્ટ્રા પાણી કાઢી લઈશું. અને સ્ટીમરમાં મેં અડધા નંગ લીંબુનો ટુકડો ઉમેર્યો હતો, તો સ્ટીમર બિલકુલ પણ સફેદ નથી થયું. તો જ્યારે ઢોકળા ગરમ હોય ત્યારે જ આપણે એના ઉપર સિંગ તેલ લગાવી દઈશું. આ રીતે ગરમ ઢોકળા ઉપર સિંગ તેલ લગાવવાથી ઢોકળા એકદમ સોફ્ટ રહે છે, બિલકુલ પણ ડ્રાય નહીં થાય. જો તમારે આને વઘારવા હોય તો તમે રાઈ જીરું કરીને વઘારી પણ શકો છો. તો ઠંડા થઈ ગયા પછી આપણે હવે ઢોકળાને કટ કરી લઈશું. જો તમે ગરમ ઢોકળા કટ કરવા જશો તો એ તૂટવા લાગશે, એટલે પહેલાં એને થોડાક ઠંડા થવા દેવાના છે, પછી જ આપણે એને કટ કરીશું. તો હવે આ ઢોકળા તમને હું બહાર કાઢીને પણ બતાવું છું કે કેટલા સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો તમે પણ આ મેઝરમેન્ટને ફોલો કરીને આ ખાટા ઢોકળા ચોક્કસથી બનાવજો. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બન્યા છે. ઠંડા થઈ ગયા પછી પણ જો તમે એને ખાશો તો ગળામાં બિલકુલ પણ ઊંચા નહીં વળે. તો એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બન્યા છે.
આ જ રીતે આપણે બાકીના બંને ડીશના ઢોકળા જે છે એ કાઢી લેવાના છે. તો એક ઢોકળો અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે અંદર કેટલી સરસ જાળી આવી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ખાટા ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને મારી આ જ રેસીપી જો તમારે હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.